હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં। આજે આપણે બનાવવાના છે સુરતનો ફેમસ ચીઝ પનીર ગોટાળો। તો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। તો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં મેં 200 ગ્રામ જેટલું પનીર લીધું છે। તેને આ રીતે આપણે હાથની મદદથી સ્ક્રમ્બલ કરી લેવાનું છે। તમે મોટી ખમણીની મદદથી પણ પનીરને ખમણી શકો છો। જો આ રીતે મોટા મોટા ટુકડા મોઢામાં આવે તો ટેસ્ટમાં સારું લાગે છે। આ રીતે હું બધા પનીરને સ્ક્રમ્બલ કરી લઈશ। હવે કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સાથે 2 ચમચી જેટલું બટર એડ કરવાનું છે। બટર ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દેશું। હવે બટર ઓગળી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું। ત્યાર પછી આપણે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દેવાની છે। ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું। હવે 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે। આપણી ડુંગળી ચડી ગઈ છે। તેમાં આપણે 1 ઇંચ આદુના ટુકડાને ખમણીને એડ કરી દેવાનું છે। ત્યાર પછી આપણે તેમાં 4 થી 5 લસણની કળીને વાટીને એડ કરી દેવાની છે। જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો લસણ ડુંગળીને સ્કીપ કરી દેવાની। હવે આપણે તેમાં 3 થી 4 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા સમારીને એડ કરી દેવાના છે। તેમાં આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું જેનાથી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય। હવે આપણે ઢાંકીને 3 થી 4 મિનિટ માટે ટમેટાને સોફ્ટ થવા દઈશું। 3 થી 4 મિનિટમાં ટમેટા સોફ્ટ થઈ જશે। આ રીતે મેશ કરી લેવાના છે ટમેટાને। હવે આપણે તેમાં સૂકા મસાલા એડ કરવાના છે। અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। ત્યાર પછી અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું અને 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું। તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો। અને સાથે જ તેમાં આપણે 1 ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરવાનો છે। પાઉંભાજી મસાલાનો ટેસ્ટ ગોટાળામાં ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી ઉમેરવો। હવે આપણે સૂકા મસાલા એડ કરી દીધા છે। તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીને બધા મસાલાને ચડવા દેવાના છે। પાણી એડ કરવાથી મસાલા બળશે નહીં અને ટમેટા સાથે ખૂબ જ સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ જશે। આ રીતે 1 મિનિટ જેટલો સમય લાગશે ચડતા તેને। હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। બધા મસાલા સારી રીતે ચડી ગયા છે। મેશરની મદદથી આ રીતે ટમેટાને મેશ કરી લેવાના છે। આ રીતે મેશ કરવાથી ટમેટા, ડુંગળી અને બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય છે। હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે। તેમાં આપણે સ્ક્રમ્બલ કરેલું પનીર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું।
હવે આપણે ગોટાળાની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પહેલાં થોડુંક પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. જો વધારે પાણી એડ કરવાની જરૂર પડે તો થોડું પાણી એડ કરી દેવાનું અને સારી રીતે પાણીને ઉકળી જવા દેવાનું. આ રીતે થોડોક ઢીલો ઢીલો ગોટાળો સારો લાગે છે. હવે આપણે તેમાં થોડીક કસૂરી મેથી એડ કરવાની છે, અડધા ચમચી જેટલી. આ રીતે ક્રશ કરીને એડ કરી દેવાની અને અડધી મિનિટ માટે ચડવા દેવાનું છે. પનીર એડ કર્યા પછી 1 થી 2 મિનિટ માટે જ ગોટાળાને ગેસ પર રાખવાનો છે, નહીતર પનીર કડક થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ચીઝ ક્યુબ એડ કરવાની છે. આ રીતે 2 ચીઝ ક્યુબને ખમણીને ગોટાળામાં એડ કરી દેવાની છે. તેનાથી ગોટાળો ખૂબ જ ચીઝી અને એકદમ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો સુરતનો ફેમસ ચીઝ પનીર ગોટાળો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ઘરે જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, બધાને ભાવશે. હવે આપણે તેને ગરમા ગરમ જ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળો. તેને આપણે સુરતી પાઉં સાથે ગરમા ગરમ જ સર્વ કરીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ નવી રેસીપી શીખવામાં બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.